હેલો, હું હેમાંગીની શાહ, પ્રોપર બરોડાની છું. મને બંને પગને ઘૂંટણનો પ્રોબ્લેમ હતો. હું ગુજરાત સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જઈને ભાવિન સરને મળી. ભાવિન સરે મને બંને ઘૂંટણમાં કીધું કે ઘસારો છે. એમના થ્રુ મેં બંને પગ ઘૂંટણ બદલાઈ દીધા. ભાવિન સરનો અમને બહુ સારો સપોર્ટ મળ્યો. એમને મને બહુ સારું એવું રિસ્પોન્સ આપ્યો. અત્યારે મને ઘણું સારું છે બંને પગે. હું રસોઈનું કામ કરું છું, રસોઈ કરવા બી જઈ શકું છું અત્યારે હવે.